जय हिंद, वंदे मातरम। दोस्तों, स्वागत है तमारू फेमस एकेडमी यूट्यूब चैनल में। मित्रों, आज वीडियो अंदर आज आप धोरण 11 GCERT में जो स्वाध्याय MCQ है जोईशू। ओके, के धोरण 11 GCERT जो भूगोल पाठ्यपुस्तक है भूगोलन, स्वाध्याय तमाम MCQ जुवा छे, जे अपनी आनारी तमाम परीक्षा मेटे खूबज उपयोगी साबित होते। खास कर वन रक्षक, पोलिस कॉन्स्टेबल आवी परीक्षाओं में खूबज उपयोगी साबित थशे। तो चालो मित्रों, शुरुआत करिए। अने हाँ, आ प्रश्नों जो तमे PDF मेळवा मांगता हो तो अपनी टेलिग्राम चेनल फेमस एकेडमी नामनी अपनी टेलिग्राम चेनल छे, ते तमे जॉइन थई शको छो। चालो मित्रों, शुरुआत करिए। क्वेश्चन नंबर 1 छे, विश्वनो प्रथम भूगोलविद कोण छे? तो ए छे मित्रों थेल्स। त्यार बादनो क्वेश्चन छे, महान भूगोलविद कार्ल रिटर कया देशना हता? तो मित्रों, ए हता जर्मनीना। क्याना हता? जर्मनीना हता। त्यार बादनो क्वेश्चन छे, भारतनो प्रवास करी भूमि अने लोकजीवननु वर्णन करनार कोण हता? तो ए हतो मित्रों इब्न बतूता। कोण हतो? इब्न बतूता। नेक्स्ट क्वेश्चन त्यार बादनो छे, मेघदूतमनी रचना कोणे करी हती? तो एकदम सरल क्वेश्चन छे, मेघदूतमनी रचना करी हती कालिदासे। ओके, महाकवि कालिदासे आ मेघदूतमनी रचना करी हती। त्यार बादनो क्वेश्चन छे, कयो ग्रह सौथी वधु तेजस्वी ग्रह छे? ओके, सौथी वधु तेजस्वी ग्रह कयो छे सौरमंडलनो? तो ए छे मित्रों शुक्र ग्रह। कयो छे? शुक्र ग्रह छे। त्यार बादनो क्वेश्चन, सौर परिवारना उपग्रहोनी कुल संख्या केटली छे? तो ए छे मित्रों 173 जेटली आश्रे। नेक्स्ट क्वेश्चन छे, शनिना उपग्रहनुं नाम नीचेना पैकी कयुं छे? શનિનો ઉપગ્રહ નીચેના પૈકી કયો છે? તો મિત્રો શનિનો ઉપગ્રહ છે ટાઇટન। ઓકે, આના સિવાય ડિમોસ અને ફિબોસ એ કયા ગ્રહના ઉપગ્રહો છે એવો પ્રશ્ન પૂછાય? તો એ છે મંગળ ગ્રહના ઉપગ્રહો। ત્યારબાદનો ક્વેશ્ચન છે, બિગ બેગનો સિદ્ધાંત આપનાર કોણ હતા? જે બિગ બેગની થિયરી છે, બિગ બેગનો જે સિદ્ધાંત છે તે કોણે આપ્યો હતો? ઓકે, ખાસ અગત્યનો ક્વેશ્ચન, જોકે બધા ક્વેશ્ચન અગત્યના જ છે। तो मित्रों बिग बेग नो सिद्धांत आप्यो हतो लिमेत्रे। ओके, ऑप्शन ए आनो साचो जवाब बनशे। निहारियो वादर सिद्धांत रजू करनार कोण हता? ओके, तो मित्रों आ प्रश्ननो जे जवाब छे ते तमारे कॉमेंट में जणाववानो रहेशे। त्यार बादनो क्वेश्चन छे, पृथ्वीनो भूगर्भ कया नामे ओळखाय छे? जे पृथ्वीनो भूगर्भ छे ते निफे नामे ओळखाय छे। नेक्स्ट क्वेश्चन जो है, भूगर्भ में कया खनिज तत्व मुख्य है? भूगर्भ में कया खनिज तत्व मुख्य है? तो ये मित्रों निकल अने लोह। शियाल शियाल स्तर में कया प्रकारना खड़को है? तो ये मित्रों ग्रेनाइट। शो साचो जवाब आवशे? ग्रेनाइट। त्यार बादनो क्वेश्चन है, રોબિન્સન નીચેના જે રોબિન્સન સોનાની ખાણ કયા દેશમાં આવેલી છે? આ જે રોબિન્સન નામની જે સોનાની ખાણ છે તે કયા દેશમાં આવેલી છે? તો મિત્રો એ આવેલી છે દક્ષિણ આફ્રિકામાં। ઓકે, સાઉથ આફ્રિકામાં આ જે રોબિન્સન નામની જે સોનાની ખાણ છે તે આવેલી છે। ત્યારબાદનો ક્વેશ્ચન છે, જાપાનનો કયો જ્વાળામુખી પર્વત સુપ્ત જ્વાળામુખી ગણાય છે? ओके, जापानो कयो ज्वारामुखी पर्वत सुप्त ज्वारामुखी गणाय छे? तो मित्रों छे फुजियामा। नेक्स्ट क्वेश्चन, कयो देश ज्वारामुखी नो उपयोग भूतापीय ऊर्जा मेळववा माटे करे छे? तो ए छे मित्रों जापान। नेक्स्ट क्वेश्चन छे, कया साधनथी भूकंपनी तीव्रता मापी शकाय छे? तो ભૂકંપની તીવ્રતા માપવા માટે સિસ્મોગ્રાફનો ઉપયોગ થાય છે। ત્યારબાદનો ક્વેશ્ચન, મુખ્ય ભૂતકતીઓની સંખ્યા કેટલી છે? તો તે છે મિત્રો 7। કેટલી છે? 7। પૃથ્વીની સપાટી પર જલાવરણનો કુલ વિસ્તાર કેટલા ટકા છે? તો એ છે મિત્રો જલાવરણનો ભાગ કેટલા ટકા છે? 71%। નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પેન્જિયા એટલે શું? ઓકે, પેન્જિયા એટલે મહા આદિ સોરી આદિ મહાખંડ। પેન્જિયા એટલે શું થશે?
આદિ મહાખંડ. ત્યારબાદનો પ્રશ્ન છે, મેસ્કારેન હાલ મારા કયા મહાસાગરમાં જળમગ્ન છે? તો એ છે મિત્રો હિન્દ મહાસાગરમાં. સાચો જવાબ આવશે ઓપ્શન સી, હિન્દ મહાસાગર. ત્યારબાદનો પ્રશ્ન છે, ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વિજ્ઞાનીનું નામ શું હતું? તો મિત્રો એનું નામ હતું આલ્ફ્રેડ વેગનર. ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ગ્રેનાઇટ ખડક કયા પ્રકારના ખડકનું ઉદાહરણ છે? તો ગ્રેનાઇટ કયા પ્રકારના ખડકનું ઉદાહરણ છે? આગ્નેય ખડકનું. નેક્સ્ટ ક્વેશ્ચન, આરસ પહાર ખડક કયા પ્રકારના ખડકનું ઉદાહરણ છે? તો એ છે મિત્રો, જે આરસ પહાર છે તે રૂપાંતરિત ખડકનું ઉદાહરણ છે. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સૌથી નરમ ખનિજ કઈ છે? સૌથી નરમ ખનિજ છે મિત્રો ટાલ્ક. શું કઈ છે? ટાલ્ક આવશે. કયા પ્રકારની જમીન અને તળ ખડકોનું બંધારણ એક સરખું જોવા મળે છે? તો મિત્રો સાચો જવાબ આવશે સ્વસ્થાનીય. ઓપ્શન બી ઇઝ રાઈટ આન્સર, આનો સાચો જવાબ બનશે. દ્વિતીય શ્રેણીનું ભૂમિ સ્વરૂપ કયું છે? ઓકે, દ્વિતીય સ્વરૂપનું ભૂમિ સ્વરૂપ કયું છે? તો એ છે મિત્રો મેદાન. કયું છે? મેદાન. નીચેનામાંથી કયો પર્વત ગેડ પર્વત છે? તો એ છે મિત્રો હિમાલય. ત્યારબાદનો ક્વેશ્ચન, મેદાનો કુલ ભૂમિખંડોના કેટલા ટકા ભાગ રોકે છે? ઓકે, ખાસ એટલે ખાસ અગત્યનો ક્વેશ્ચન છે કે ભાઈ મેદાનો જે છે તે કુલ ભૂમિખંડનો કેટલો ભાગ રોકે છે, એટલે કેટલા ટકા ભાગ રોકે છે? તો 41%. કેટલા ટકા? 41%. બાહ્ય બળોનો આદિ સ્ત્રોત કયો છે? અહીં બાહ્ય બળો છે. ઓકે, ફળોની બળો આવશે. શું આવશે? બાહ્ય બળોનો આદિ સ્ત્રોત કયો છે? તો એ છે મિત્રો સૂર્ય. સમુદ્ર પાણીથી રચાતા સરોવર કયા નામથી ઓળખવામાં આવે છે? જે સમુદ્રના પાણીથી જે રચાતા જે સરોવર હોય છે તેને લગુન સરોવર તરીકે ઓળખવામાં આવે છે. કેવા સરોવર? લગુન સરોવર. ઓપ્શન સી સાચો જવાબ બનશે. વાતાવરણના બંધારણમાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ છે? તો વાતાવરણનું જે બંધારણ છે તેમાં સૌથી વધુ કયો વાયુ હોય છે? તો કે ભાઈ નાઇટ્રોજન હોય 71%. તો સાચો જવાબ શું આવે? નાઇટ્રોજન. ઠીક છે, ઓપ્શન સી સાચો જવાબ બનશે. ત્યારબાદ ઓક્સિજન હોય છે 21% જેટલો. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વાતાવરણમાં સૌથી ભારે વાયુ કયો છે? તો વાતાવરણમાં જે સૌથી ભારે વાયુ છે તે છે મિત્રો કાર્બન ડાયોક્સાઇડ. ત્યારબાદનો ખાસ અગત્યનો ક્વેશ્ચન છે, મેરુજ્યોત કયા આવરણમાં જોવા મળે છે? જે મેરુજ્યોત છે તે કયા આવરણમાં જોવા મળે છે? તો યાદ રાખશું મિત્રો, તે જોવા મળે છે ઉષ્માવરણમાં. ઓકે, ઉષ્માવરણમાં જે મેરુજ્યોત છે તે જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? ઓકે, જ્યારે સૌપ્રથમ જે હવામાન ખાતાની જે કચેરીની શરૂઆત જ્યારે થઈ હતી ત્યારે કોલકાતામાં તેની જે મુખ્ય કચેરી સ્થાપવામાં આવી હતી. પરંતુ હાલમાં જે છે તે ક્યાં આવેલી છે? હાલમાં આવેલી છે મિત્રો દિલ્હીમાં. શરૂઆતમાં ક્યાં હતી? શરૂઆતમાં કોલકાતામાંથી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 35, ગ્રીન હાઉસ વાયુઓમાં મુખ્ય અને વધુ અસરકારક વાયુ કયો છે? તો એ છે મિત્રો કાર્બન ડાયોક્સાઇડ. ત્યારબાદનો ક્વેશ્ચન નંબર 36, વર્તમાન સમયમાં પૃથ્વી પર સરેરાશ તાપમાન આશરે કેટલા અંશ સેલ્સિયસ છે? તો એ છે મિત્રો 14°C. ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન, સૂર્યઘાત માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? સૂર્યઘાત તેને માપવા માટે મિત્રો પાયરોમીટરનો ઉપયોગ થાય છે. ઓપ્શન ડી આપણો અહીંયા સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન, સૂર્યની સપાટીનું તાપમાન આશરે કેટલા અંશ સેલ્સિયસ અનુમાપવામાં આવે છે? જે મિત્રો સૂર્યની સપાટીનું જે મિત્રો તાપમાન છે તે કેટલા અંશ સેલ્સિયસ અનુમાન છે કે ભાઈ આટલું હશે એવું? તો એ છે મિત્રો 6000°C. નીચેનામાંથી કયું પરિબળ તાપમાન પર અસર કરતું
નથી. તો કયું અસર કરતું નથી એવું પૂછ્યું છે. તો જુઓ એમાંથી જે ભૂપુષ્ પણ અસર કરે, પવનો અસર કરે, સમુદ્રથી અંતર પણ અસર કરે, પરંતુ રેખાંશ અસર કરતા નથી. એટલા માટે સાચો જવાબ શું બંને ઓપ્શન એ રેખાંશ. નીચેનામાંથી કયું પરિબળ સૂર્યઘાતથી વિતરણ પર અસર કરતું નથી? તો મિત્રો સાચો જવાબ આવશે અહીં ઓપ્શન સી, મહાસાગર પ્રવાહો. સમુદ્ર સપાટીએ વાતાવરણનું સરેરાશ દબાણ કેટલું હોય છે? સમુદ્ર સપાટીએ વાતાવરણનું સરેરાશ દબાણ કેટલું હોય છે? ખાસ અગત્યનો ક્વેશ્ચન છે, બેઠો પ્રશ્ન પૂછાઈ શકે છે આ પ્રશ્ન. આનો સાચો જવાબ આવશે મિત્રો 1013 મિલીબાર. 1013 મિલીબાર. સમુદ્ર સપાટીથી ઊંચે જતાં સરેરાશ દર કેટલા મીટરની ઊંચાઈએ 1 સેમી દબાણ ઘટે છે? 165. યુએસએમાં ચક્રવાત કયા નામે ઓળખાય છે? યુએસએમાં ચક્રવાત કયા નામે ઓળખાય છે? ટોર્નેડો. ચક્રવાતના કેન્દ્રમાં હવાનું દબાણ કેવું હોય છે? ચક્રવાતના કેન્દ્રમાં જે હવાનું દબાણ છે તે મિત્રો કેવું હશે? હલકું હોય છે. કયા પવનો બરફ પક્ષી છે? કયા પવનો બરફ પક્ષી છે? તો એ છે મિત્રો ચિનુક. ચિનુક. દબાણના કયા પટ્ટાને નિર્વાત પ્રદેશ કહે છે? તો એ છે મિત્રો વિષુવવૃત્તીય લઘુદાબ પટ. વિષુવવૃત્તીય લઘુદાબ પટ. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 47, પૃથ્વી સપાટીથી ઊંચેની હવામાં આવેલા ધુમ્મસને શું કહે છે? તો તેને મિત્રો કહેવામાં આવે છે વાદળ. ભેજના પ્રમાણની નોંધ લેતા સાધનને કયા નામે ઓળખવામાં આવે છે? જે ભેજના પ્રમાણની નોંધ લેતું હોય સાધન છે, ભેજનું પ્રમાણ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો તેના માટે ઉપયોગ થાય છે હાઇગ્રોમીટર. ભારતના કયા રાજ્યમાં શિયાળાની ઋતુની વૃષ્ટિ થાય છે? તો મિત્રો એ થાય છે તમિલનાડુ. ભૂમધ્ય પ્રકારની આબોહવાવાળા પ્રદેશોમાં કઈ ઋતુમાં વરસાદ થાય છે? સાચો જવાબ આવશે શિયાળામાં. ચેરાપુંજી ભારતના કયા રાજ્યમાં આવેલું છે? ચેરાપુંજી આવેલું છે મિત્રો મેઘાલયમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, પૃથ્વી સપાટીથી કેટલા કિમીની ઊંચાઈ પછીના વાતાવરણમાં ભેજ લગભગ હોતો નથી? ઓકે, ખાસ અગત્યનો ક્વેશ્ચન છે કે ભાઈ પૃથ્વી સપાટીથી કેટલા કિમીની ઊંચાઈ પછીના વાતાવરણમાં ભેજ લગભગ નથી હોતો? તો મિત્રો સાચો જવાબ આવશે 10 થી 12 કિમી. ઓકે, 10 થી 12 કિમી ની ઊંચાઈ પછી ભેજ હોતો નથી. સમુદ્ર તળ ભૂપૃષ્ઠના કયા ભાગ પર સૂર્યપ્રકાશ પહોંચી શકે છે? ખંડીય છાજલી. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા મહાસાગરના કાંઠે ખંડીય છાજલીની પહોળાઈ સૌથી વધારે છે? કયા મહાસાગરના કાંઠે ખંડીય છાજલીની પહોળાઈ સૌથી વધારે છે? તો એ આવશે મિત્રો આર્કટિક મહાસાગર. વિશ્વમાં સૌથી વધુ ગહન સમુદ્ર ખાઈ કઈ છે? તો ખાસ યાદ રાખશું એ છે મિત્રો મારિયાના ટ્રેન્ચ. એટલાન્ટિક મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન કેટલું છે? તો એ છે 16.9 અંશ સેલ્સિયસ. સમુદ્રના મોજા ઉદ્ભવ માટેનું મુખ્ય પરિબળ કયું છે? તો એ છે મિત્રો પવન. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 58, જીવસૃષ્ટિનું અસ્તિત્વ વાતાવરણમાં કેટલા કિમી સુધી જોવા મળે છે? ઓકે, તો સાચો જવાબ થશે મિત્રો 26 કિમી સુધી. ઓકે, ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. વીજળીનો ચમકારો એ કયા જીવ રાસાયણિક ચક્ર સાથે જોડાયેલી ઘટના છે? જે વીજળીનો ચમકારો છે તે કયા જીવ રાસાયણિક ચક્ર સાથે જોડાયેલી ઘટના છે? તો મિત્રોનો સાચો જવાબ આવશે નાઇટ્રોજન. શું આવશે? નાઇટ્રોજન. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ કયો વાયુ છોડે છે?
ऑक्सीजन। सौर ऊर्जा नू तृणाहारी प्राणियों मांसाहारी प्राणियों विघटकों ए श्रृंखला में थया करे छे तेने शू कहे छे? तो मित्रों आने कहेवामां आवे छे आहार श्रृंखला। जैव विविधतानी दृष्टिए अति समृद्ध देशोनी संख्या केटली छे? तो ते छे मित्रों 12। त्यार बादनो क्वेश्चन छे नीचेनामांथी कयो प्रकोप मानव सर्जित छे? तो आ तो इजीली आपणे जवाब आपी शकीए छीए कि आमांथी जे अणु विस्फोट छे ते मानव सर्जित छे, ओके, बाकी बधा कुदरती छे। कच्छ विस्तार कया सेस्मिक झोनमां आवे छे? तो ए आवे छे मित्रों झोन 5, ओके, डेन्जरस झोनमां आवे छे। मोरबी होनारत कई सालमां थई हती? मित्रों मोरबी होनारत क्यारे थई हती? तो आपणे बधे जाणीए छीए कि 1979, ऑप्शन सी आनो साचो जवाब बनशे। जल स्वरूपोने कया रंग द्वारा दर्शावामां आवे छे? तो जल स्वरूपोने वादळी रंग द्वारा दर्शावामां आवे छे, ओके, कया रंग द्वारा? वादळी रंग द्वारा। तो आनो साचो जवाब आवशे वादळी। ઓકે, ત્યારબાદ મિત્રો આ બે પ્રશ્ન છે કે ભાઈ આરામગૃહ માટે કઈ રૂઢ સંજ્ઞા ઉપયોગ થાય છે? આપણા માટે જરૂરી નથી એટલે આપણે આ જોતા નથી, ઓકે, અને યાદ રાખવાની જરૂર નથી, આને પણ યાદ રાખવાની જરૂર નથી। ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ કે ભાઈ બે ક્રમિક અક્ષાંશ ઋતુઓ વચ્ચે કેટલા કિમીનું અંતર હોય છે? તો એવો છે મિત્રો 111 કિમીનું। ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ રિમોટ સેન્સિંગ શબ્દનો સૌ પ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? તો એ મિત્રો કર્યો હતો ઇવલિન પ્રુટે। ત્યારબાદનો ક્વેશ્ચન છે 0° અક્ષાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? 0° અક્ષાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો એને ઓળખવામાં આવે છે વિષુવવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે, ઓકે, સાચો જવાબ થશે ઓપ્શન ડી। ત્યારબાદ આ પ્રશ્ન આપણા મત અગત્યનો નથી, આપણે નહીં યાદ રાખીએ, બરાબર છે। ત્યારબાદ નકશામાંથી લીલો રંગ કઈ વિગત દર્શાવવા માટે વપરાય છે? ઓકે, લીલો રંગ આના પહેલાં આપણે વાદળી રંગ જોઈ ગયા, હવે લીલો રંગ આવ્યો છે, તો આનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, ઓકે, આનો જવાબ તમે કોમેન્ટમાં લખો ચાલો। ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આ પ્રશ્ન પણ આપણા માટે અગત્યનો નથી એટલે આપણે આને નહીં જોઈએ। આજનો છેલ્લો ક્વેશ્ચન છે મિત્રો ધી સર્વે ઓફ ઇન્ડિયા નામની સંસ્થા કયા રાજ્યમાં આવેલી છે? તો મિત્રો આ આવેલી છે ઉત્તરાખંડ રાજ્યમાં। તો મિત્રો આ હતા ધોરણ 11ની ભૂગોળની જે બુક છે તેના પાઠ્યપુસ્તકના તમામ MCQ, અને PDF મેળવવા માંગતા હો તો આપણી ટેલિગ્રામ ચેનલ ફેમસ એકેડમી નામની ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ। વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો જોડે અવશ્ય શેર કરો। મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ।